પણ નહીં ભાવ અને બીજું સર્વિસ સારી મળશે, કારણ કે એકવારને ખબર હશે કે અમે આ લોકોને સર્વિસ નહીં આપે તો આ લોકો પાસે 10,000 મેમ્બર્સ છે જે એ લોકો બીજા પાસે જઈ શકે છે. તો જે ત્યાં કીધું કે આ કામ એક માણસનું નથી, આ કામ કલેક્ટિવ દરેક જમાતનું છે કે એ લોકો બધા મળે તો આપણે બધાને સરખી રીતના સર્વ કરી શકીએ. મને ખબર છે ડાય ઇસ્લામમાં એ લોકો ટ્રાય કરતા હતા ઓલું કરવા માટે, પણ ઘણા નંબર હોય તો ભાવ ઓછું થાય. આપણે વાત કરીએ ઇકોનોમિક અપલિફ્ટમેન્ટ. ઇકોનોમિક અપલિફ્ટમેન્ટમાં હું કહું છું કે બે ચીજ હોય, એક તમે સખાવત આપો ને એક તબક્કાને કોઈને આઈડિયા આપો. જ્યારે કોઈને સખાવત આપો તો તમે એને ટેમ્પરરી રિલીફ આપ્યા છો કે તમે આજે એને પૈસા આપ્યા તો છેલ્લી તારીખના એ પાછો આવશે પૈસા લેવા માટે. પણ તમે એને આઈડિયા આપો કે ભાઈ જો તું આવ, તું આ કામ કર, હું તને શીખવાડું છું, તો હું નહીં, આપણે બધા જ લોકો પાસે બિઝનેસ છે, આપણે ટ્રાય કરે એ લોકોને શીખવાડવા માટે. તો શું થશે, એ એક ફેરે આવશે પણ જિંદગીભર છે. તો મારા હિસાબે ગાઈડ કરવાનું અને એ લોકોને શીખવાડવાનું એ વધારે ઇમ્પોર્ટન્ટ છે. આપણે એમ્ફેસાઇઝ કરે કે આપણે એ લોકો બધાને આપણે જોઈએ કે કેવી રીતના. ઘણા ફેરે કોઈક માણસ હોય એની પાસે ફેક્ટરી છે પણ એને આઉટલેટ ખપે છે, તો આપણે એની પાસે જઈને કહી શકીએ બને આ જે ફલાણી માણસ છે તું એને માલ ઉધાર આપ, અમે ગેરંટી આપશું. તો એનો તો એક બીજી બ્રાન્ચ થઈ ગઈ. તો એવી રીતના કરી તો અને પોતે સિન્સિયર હશે તો પહેલાં એને 20 મિલિયનનો માલ મળશે, પણ એના પોતાની ઈમાનદારી ને હાર્ડવર્કથી ટાઈમ પહોંચશે કે એને 100 મિલિયનનો માલ ઉધાર મળશે, કારણ કે દરેક ફેક્ટરીવાળાને ખપે કે એ લોકોનો માલ વેચાય. પણ અલ્હમ્દુલિલ્લાહ ઘણા ફેક્ટરીવાળા છે બીજા, આપણી કોમવાળા નથી, પણ આપણું નામ છે જેનાથી આપણે જમાતનું નામ છે જેનાથી આપણે લોકોને કહી શકીએ કે તમે આપો ને અમે પછવાડેથી તમે ગેરંટી આપશો. બીજું આપણે કોશિશ કરશું પાછું ઘણા જે લોકો પાસ્ટ લીડર્સ છે ટ્રાય કર્યા કે બીજા માણસોને આપણે અપકન્ટ્રી મોકલાવે તો માણસોને જાવ નથી, આપણે પાછો ફરીથી ચાલુ કરશું ને લોકોને સમજાવે કે અપકન્ટ્રી જવાથી શું ફાયદો છે. કારણ કે ડાય ઇસ્લામમાં ખર્ચા ડબલ હોય છે, અપકન્ટ્રીમાં ખર્ચા ઓછા હોય છે અને અપકન્ટ્રીમાં કમાણી એ ડબલ હોય. તો આપણે ટ્રાય કરશું એ લોકોને કહેવા માટે ને નહીં કે ખાલી અહીંયા હું કિગાલીમાં હતો તો આપણે એ લોકો સાથે વાત કર્યા કે ઇન્શાલ્લાહ આપણે ખુરશીમાં આવે આપણે ઇન્શાલ્લાહ ખુરશીમાં આવશું તો અમે બિઝનેસમેન તમારા ને અમારા ફોર એક્ઝામ્પલ ડાય ઇસ્લામ જમાત કે મુંબાસા એ લોકોને રિક્વેસ્ટ કરશું કે ઝૂમની મિટિંગ કરે ને એ લોકો તમે કહે કે અહીંયા શેના પ્રોસ્પેક્ટ છે ને કેટલી કમાણી થઈ શકે છે. તો આપણા ભાઈઓ અહીંયાથી ત્યાં જઈ અને એ લોકોની લાઈફ બેટર કરી શકે છે. અને કાંઈ ચેલેન્જીસ હોય તો એ ઝૂમ મિટિંગમાં એ લોકોને બેસીને સમજાવે. આમ શું થાય કે કોઈક માણસ તો એક માણસ જશે રૂવાંડા જશે, એને કદાચ સાથ નહીં મળે બહુ, પણ ત્યાં આમ એ 10 જણા 15 જણાને મળી શકે છે. અને આમ અહીંયાથી એ 10 જણા ડાયરેક્ટ કરી શકે છે કે એ લોકોને ઇઝી પડે કે એ લોકો શું ખબર પડે કે ક્યાં પ્રોસ્પેક્ટ છે. બીજી આપણી જમાત છે મલાવી મામના, તો અહીંયા કદાચ પ્રોસ્પેક્ટ હશે તો આપણે ટ્રાય કરશું આપણા મેમ્બર્સ લોકોને બાજુમાં લઈ આવી અને એ લોકોને ફેસિલિટેટ કરી આપે કે એ લોકો એક્સેલ થાય. બીજું ઘણા ફેરે જમાના મેમ્બર્સ લોકોને લોન ખપતી હોય તો એ લોકો જમાતમાં એપ્લાય કરે. તો એ લોકો એપ્લાય કરે તો એ લોકોને લાગે બરાબર છે તો એ લોકો ફેડરેશનને મોકલાવે. પણ અમે ટ્રાય કરશું માણસને એમ્પ્લોય કરવા માટે જે માણસ બિઝનેસમાં કાઉન્સિલર હશે. તો જે કોઈક માણસ ફોર એક્ઝામ્પલ 10,000ની એપ્લિકેશન કર્યો છે તો અમે એ કેસ આપશું એ માણસને અને એ માણસ અમે કહી આપશું કે ભાઈ આ માણસને ધંધો સારો છે પણ 10,000 સાથે એનો ધંધો નહીં થાય, તો એને કદાચ 15,000 કે 20,000ની જરૂર હશે. તો અમે નહીં કે 10,000 આપશું, અમે હેલ્પ કરવા માટે અમે એને 20,000 આપી શકીએ તો એનો ધંધો ચાલે. આમ શું થાય કે 10,000 આપો તો એ બિચારો કરજામાં ગળી ગયો ને જમાતના પૈસા એ સાઈડમાં રહી જાય કે પાછા ના આવે.
આમ કરવાથી બેટર છે. ફોર એક્ઝામ્પલ હું દાખલો લઉં, $1,00,000 વર્ષના દેવાના હોય તો 10 જણાને $10,000 કરતાં બોરા અમે 4 જણાને 25,000 આપે કે 5 જણાને 20,000 આપે તો એટલીસ્ટ એમાંથી 80-90% સક્સેસફુલ થાય. તો આપણે ઉતાવળ નથી, એમ કરવા કરતી આપણે આસ્તે આસ્તે આ લોકોને બધાને સ્ટાન્ડર્ડ સુધી આવી શકે કે જેનાથી એ લોકોને એક ડિસન્ટ લાઈફ મળે, હિંમતવાળી લાઈફ મળે. કારણ કે કામ કરવા વગર વેરી ડિફિકલ્ટ છે કે કોઈક માણસ એનો સરખીના ગુજરાન ચલાવી શકે. પણ એક ચીજ ભૂલી ગયો કે અમે સાથે સાથે સ્કૂલ માટે બચ્ચાઓ જે જાય છે ભણવા માટે એ લોકો માટે કાઉન્સિલર ટ્રાય કરશું લેવા માટે. નહીં કે અહીંયા દરેક જમાતમાં ફરશે કે એ જોશે કે 5 વર્ષ પછી, કારણ કે બચ્ચાને ભણતા 4 વર્ષ લાગે, કે 4 વર્ષ પછી શેની ડિમાન્ડ હશે. હમણાં છોકરાને ખબર ના હોય કે એ ભણીને આવશે કે એને કામ મળે કે ના હોય. પણ ફોર એક્ઝામ્પલ અહીંયા ઇન્શાલ્લાહ 4 વર્ષ પછી ગેસ ને ઓઇલ હશે તો આપણે એ લોકો એને સમજાવશે કે જો તું ભણીને આવ તો 4 વર્ષ પછી તું એન્જિનિયરિંગ ગેસનું શીખીને આવ તો તને ઓટોમેટિકલી તારા માટે ખુરશી તૈયાર હોય. તો આપણે એટલા એ ગાઈડ કરશું બચ્ચાઓને કે બચ્ચો 17-18 વર્ષનો હોય, ઘણાને ખબર ન હોય કે મને શું થવું છે, પણ કારણ કે એનો દોસ્તાર થયો છે, કોણ થયો છે, તો બસ એને રીતના થવું છે. પણ આપણી ફરજ છે કે આપણે લોકોને ગાઈડ કરે કે એ લોકોનું ફ્યુચર શેમાં છે. તો આપણે એ ટ્રાય કરશું એ લોકોને ઓલું કરવા માટે. હું ઘણે બાજુ બોલી ગયો છું કે આપણા જવાનિયા આપણી પ્રાઇડ છે, આપણા જવાનિયા ઉપર આપણે અભિમાન છે, આપણા જવાનિયા ઉપર આપણી આશા છે કે એ લોકો આપણી ધ્યાન રાખી શકીએ. પણ એ લોકો આપણી ધ્યાન કેવી રીતના રાખી શકે તો એ આપણે હમણાંથી એ લોકોને શીખવાડીએ કે એ લોકો આપણે કેવી રીતના ફ્યુચરમાં હેલ્પ કરે. ઘણા જ્યારે હું જમાતમાં હતો ને હમણાં હશે કે ઘણા પેરેન્ટ્સ આવીને કમ્પ્લેન કરે છે કે બચ્ચાઓ અમારી ધ્યાન નથી રાખતા. તો બચપનથી એ લોકોને ટ્રાય કરે કે બતાવવા માટે કે મા બાપની ધ્યાન રાખવું વાજિબાત છે. તો એ લોકોને સ્ટાર્ટિંગથી ના હોય તો પછી એ લોકો મોટા થઈને જરાક એ લોકોને પ્રોબ્લેમ થાય છે. તમને લોકોને ખબર છે કે હું ડાયર ઇસ્લામ જમાતનો પ્રેસિડેન્ટ હતો, પણ ડાયર ઇસ્લામ જમાતનો પ્રેસિડેન્ટ કામ એકલો ન કરી શકે, એને ખપે માણસો. હું એક સ્પીચમાં બોલ્યો હતો અહીંયા કે બીજા લોકોને ખબર નહીં હોય કે ડાયર ઇસ્લામ જમાતમાં 500 વોલેન્ટિયર છે જે લોકો કામ કરે છે. તમે દરેક સેક્શનમાં જો, અહીંયા મસ્જિદમાં જો, લેડીઝમાં જો, કબ્રસ્તાનમાં જો, મહેફિલમાં જો, મહેફિલ અસગરીમાં જો, એ લોકો બધાય એ લોકો વોલેન્ટિયર્સ છે. તો વોલેન્ટિયર્સ વગર કોઈ પણ જમાત કામ ન કરી શકે. તો વોલેન્ટિયર્સ બહુ ઇમ્પોર્ટન્ટ છે. અને બતાવવા માટે કે આપણા જવાનીઓ ઇમ્પોર્ટન્ટ છે એના માટે મારી દરેક કમિટીમાં હું યંગસ્ટર્સને લઈ આવ્યો હતો. પ્રોબેબલી એમાંથી એક હતો ધ યંગેસ્ટ ટ્રેઝરર આખી દુનિયામાં આપણી ખોજા વર્લ્ડમાંથી. કારણ કે આપણે ફરજ છે કે આપણે લોકોને ટ્રેન કરે તો કાલે એ લોકો આપણે શું કામ આવીને આપણા હોદ્દેદારો મને તો આ જમાત ચાલે. આપણું વિઝન ના હું ખપે કે 3 વર્ષ કે 6 વર્ષ, આપણું વિઝન હું ખપે 60 વર્ષ. તમે લોકોને બધાને ખબર છે કે આપણે તો કદાચ 10 વર્ષ 10 દિવસ પછી નહીં હોય, પણ આ જમાત બીજા 100-200 વર્ષ સુધી રહેવાની છે. તો આપણું વિચાર હું ખપે લાંબુ, જ્યાંથી આ જમાતને અને સર્વ કરવામાં આવે અને સરખીના સર્વ કરવામાં આવે. ભાઈઓ મને લાગે છે મારી થોડી ટાઈમ પતો આવ્યો છે, પણ મારીને ખાલી કહું છે કે આ કોમને હું મનથી ધનથી સર્વ કર્યું છું છેલ્લા 40 વર્ષ થયા. મને બધું નથી બોલ્યું કે હું શું શું કર્યો છું, પણ હું તમે લોકોને 2-3 ચીજ કહીશ જેનાથી તમે લોકોને કદાચ જે બીજાઓને ખબર ના હોય તો એ લોકોને જરાક ખબર પડે. કે તમને લોકોને ખબર હશે 2 વર્ષ પહેલાં કોવિડની બીમારી આવી હતી અને આપણે ઇબ્રાહિમ હાજીમાં સાઈડમાં વિંગ બનાવ્યા. આપણે મને લાગે છે 1 મહિનો અને 1 વીકમાં આપણે આ હોસ્પિટલ ઊભી રાખ્યા. ત્યારે આપણે માણસોને ફંડ પૂછા કર્યા તો એ લોકો અઠવાડિયામાં કાંઈક $6 લાખ આપ્યા. પછી અમે કોઈને કહું પડ્યું કે બસ ભાઈઓ અમે હવે ફંડ નથી લેતા કારણ કે અમે ફંડ પૂરા થઈ ગયા છે. પણ આ હોસ્પિટલ બનાવવાનું કારણ એક હતું.
તમે લોકોને યાદ હશે જ્યારે કોવિડ ચાલુ થયો તો કોઈને બોડી નહોતી મળતી, ગવર્મેન્ટ જઈને પોતે બરી કરતા હતા. તો આમાં અમારો વિચાર આવ્યો કે વાંધો નહીં, ભાઈઓને જે રીતના હેન્ડલ કરીને એ લોકો દફનાવે, પણ આપણી બહેનોને મા લોકોને એ લોકો સરખી રીતના હેન્ડલ નહીં કરે. તો એના માટે અમે કીધા કે ના, જલ્દી બનાવે તો આપણી બાયુનો કાંઈક પ્રોબ્લેમ થાય તો આપણે એ લોકોને પહેલાં હોસ્પિટલમાં અહીંયા ટ્રીટમેન્ટ કરે અને પછી જોઈએ કે એ લોકોને કેવી રીતના હેલ્પ કરશું. પણ અલ્હમ્દુલિલ્લાહ, કારણ કે આપણું રિલેશન સારું ગવર્મેન્ટ સાથે અને પરકોમ સાથે, તો મને ખુશી થાય છે કહેવાની કે પહેલો જ્યારે મય થઈ ગયા બધા ગવર્મેન્ટે જ દફનાવતા હતા, પણ અલ્હમ્દુલિલ્લાહ આપણી કોમમાં એક પહેલો મય થયો હતો, મને નામ યાદ નથી પણ એ આવ્યો હતો દુબઈથી. તો આખી તંઝાનિયામાં પહેલો મયત પોતાને દેવા માટે દફનાવે એ દાર ઇસ્લામ જમાત. એના થકી અમારા ઝઘડા થયા બીજી સુની જમાત સાથે, જે લોકો અહીંયા હશે કે તમે લોકોને કેવી રીતના મળે મયત કે તમે પોતે દફનાવી શકો અને અમે ના મળે. તો એ લોકોનો એક સુની કોઈ શેખ ગુજરી ગયો હતો, તો એ લોકો એને ના મળી. પછી આપણે કોશિશ કરીએ અને 3 દિવસ પછી મયત મળ્યું. આપણું સારું રાખવાથી આ આપણે ફાયદો મળે છે. એના પછી બધાને રજા મળી કે જેને મયત લઈ જવા હોય એ લોકો પોતે લઈ જાય. તો મારું કહેવાનું કે આ હોસ્પિટલ જ્યારે બાંધ્યા તો એ મગજમાં રાખીને કે ફર્સ્ટ આપણી લેડીઝ લોકોને આપણે ધ્યાન રાખી શકીએ અને પછી પણ અલ્હમ્દુલિલ્લાહ લેડીઝ લોકો તો બહુ નહીં અને જેન્ટ્સ લોકોએ એટલા નહીં કે બધું ભરાઈ ગયું હતું. તો આ હોસ્પિટલ કોને કામ આવી અને રેકોર્ડ હશે, મને ડૉક્ટરો કીધા કે અહીંયા ઓછા માણસો ગુજરી ગયા કુલિક વાગા ખાન, કદાચ અહીંયા પેશન્ટ્સ ઓછા હશે એટલા માટે, પણ જનરલી આપણો રેકોર્ડ બહુ સારું હતો. મને ખબર છે પહેલે ટાઈમે આપણે અબાઉટ 35 આપણા મેમ્બર્સને લૂઝ કર્યા, પણ કદાચ ઇબ્રાહિમ હાજીમાંથી કદાચ 10 ગયા હશે, બાકીના બીજી હોસ્પિટલમાંથી ગયા. તો આપણી ફરજ જ્યારે આપણે જોઈએ કે કોમને જરૂર છે તો આપણે ના સુએ ના કામ મૂકી અને આપણે કોશિશ કરી ને આપણે મેક શ્યોર કરે કે આપણી કોમને ફાયદો થાય છે. જેવી રીતના અમે 3-4 વર્ષ પહેલાં માફિયામાં ઇન્સિડન્ટ થઈ ગયું હતું, તો અમારા કામ ધંધા મૂકીને અમે 3-4 દિવસ સુધી ત્યાં રહ્યા. પાછો કારણ કે આપણું જમાતનું સરખી ના હોય સરકાર સાથે, તો 3 દિવસ સુધી એ લોકો આપણે હેલિકોપ્ટર આપ્યા ને હેલિકોપ્ટરથી આપણે એક મયત મળ્યું. તો આપણે જોવું ખપે કે આપણો રિશ્તો પરકોમ સાથે અને સરકાર સાથે સારું હોય તો આપણે આ ફાયદા થઈ શકે છે. તમે લોકોને યાદ હશે કે મુંબાસા જમાતના પ્રમુખ હતા ત્યારે, મને યાદ નથી, સજાદ આપણે વઝીર બોલાવે, સજાદ રાશિદ બોલાવે, કારણ કે એનું સારું હતું ગવર્મેન્ટ સાથે. તો 2 ફાયદા થયા. એક, નેરોબીની જમાત જે હમણાં છે એ લોકોને કંઈક 20 કે 27 એકરનું પ્લોટ એના ભાઈએ અપાયું, અને જ્યારે સોમાલિયામાં પ્રોબ્લેમ થયા હતા તો નહીં કે ખાલી રજા લઈ આવ્યો, પણ એ સાથે ગયો અને એ આપણા સોમાલી ભાઈ લોકોને બચાવીને પાછો લઈ આવ્યો. ઓળખાણ ના હોય તો આવા કામ ના થઈ શકે. તો હું તમને લોકોને પાછો કહું છું, હું હોઉં કે ના હોઉં, જે કોઈ હોય તો ટ્રાય કરે આવા રિશ્તા રાખવા માટે, આપણા માટે નહીં, આપણી કોમને કેવી રીતના એ ફાયદો થાય. જ્યારે આપણે અબાઉટ અમારી ભૂલ ના થતા તો કંઈ 35-40 વર્ષ થયા જ્યારે આપણા સોમાલી ભાઈ લોકો અહીંયા આવ્યા, ત્યારે એમાંથી અમુક 30 જણા એ લોકોને જાઉં હતું જે કોઈક અલા ન કરે કે કોઈકને આવી તકલીફ મળે જે રેફ્યુજી થાય, કારણ કે એનું બધું ચાલ્યું જાય ને એને ખબર નથી કે ક્યાં જવાનું છે. તો એ લોકોના સ્ટ્રેસમાં એ લોકો 30 જણા અહીંયાથી ગયા સાઉથ આફ્રિકા, ને સાઉથ આફ્રિકામાં એ લોકોને અટકાવવામાં આવ્યું કારણ કે એ લોકોના પાસપોર્ટ બરાબર નહોતા. તો એ પાસપોર્ટ થકી એ લોકોને પાછા લેવામાં આવ્યું અને એ લોકોને અહીંયા એરપોર્ટમાં રાખ્યા. પણ અલ્હમ્દુલિલ્લાહ ત્યારથી 35 વર્ષ પહેલાં એ લોકોને આપણે એનો ચાર્જ કરવું હતું, ક્રિમિનલ ચાર્જ, કે એ લોકો ખોટા ચોપડા બનાવ્યા. પણ અલ્હમ્દુલિલ્લાહ અલ્લાહને કરવું ને એ ટાઈમમાં માણસો હશે, તમે હશો ત્યારે, તો તમારી દુઆથી આપણે એ લોકોને રિહાઈ અપાવ્યા. સાથે કે આપણા ભાઈઓને, આપણા મુરગીશાના ભાઈઓને
આપણે 480 જણાને કંઈક 10 વર્ષ પહેલાં આપણે લોકોને બધાના પેપર્સ બનાવીને એ લોકોને અહીંયા સેટલ કર્યા. તમે લોકોને ખબર છે એક માણસના પેપર બનાવવા માટે કેટલાનો ખર્ચો થાય, પણ ત્યારે એક માણસને પેપર બનાવવા માટે $5000 ખર્ચો હતો. અલ્હમ્દુલિલ્લાહ આપણે જેને માંગણી કર્યા તો એ લોકો 5000માંથી એ લોકો 1000માં કરી આપ્યા. અધરવાઇઝ 500 માણસોના થાય $2.5 million, પણ આમ થયા $4,80,000. તો એ લોકોને બધાને આપણે સેટલ કર્યા. પણ એના ઉપરાંત બીજા 30 બાળકો જે જન્મ્યા હતા એ લોકોના પાસપોર્ટ મળવા પછી એ લોકોની સિટીઝનશીપ ના હોય, કારણ કે એ લોકોને ન્યુટ્રલાઇઝેશન કરવું ખપે. તો અલ્હમ્દુલિલ્લાહ આપણે 4 વર્ષ પહેલાં 30 આપણા ભાઈઓને સિટીઝન અપાવ્યા અને બાકી રહી ગયા છે બીજા 6. એમાંથી 3 અલ્હમ્દુલિલ્લાહ આ જે લોકોને મળી ગયા છે, બાકી રહી ગયા છે 3. તો ઇન્શાલ્લાહ તમારી દુઆથી અને અલ્લાહની નેમતથી આપણે એ લોકોનું એ કરશું. પણ આપણે આ કરે છે નહીં કે આપણે ખુરશી છે. હું કહી દીધો છું જમાતને ઘણા ઇલેક્શનમાં કે હું જમાતમાં ખુરશી હોય કે ના હોય, મારું કામ ને આપણું બધાનું કામ એકબીજાને આપણે હેલ્પ કરીએ તો આપણે એકબીજા સાથે બધાય મળી અને આગળ વધી શકીએ છીએ. ભાઈઓ, મને ખબર છે કે ઘણી ચર્ચા થઈ છે, પણ મને 2-3 ચીજ ક્લેરિફાય કરવું છે. મને પૂછા કરવામાં તો રૂવાંડામાં તો હું તમ લોકોને, કારણ કે જ્યારે હું મિટિંગમાં બધું ક્લેરિફાય કરી નાખું, પણ અનફોર્ચ્યુનેટલી મિટિંગમાં આવે 30-40 જણા. તો આજે તમે ઘણા છો ને ઓનલાઈન છે, તો હું તમ લોકોને 2-3 ચીજ તમ લોકોને ક્લેરિફાય કરી આપું. ઘણા કહે છે કે હું યુનિયનને તોડી નાખ્યું. ભાઈઓ, તમ લોકોને હું દિલની વાત કરું છું કે યુનિયનવાળા આપણા બાળકો છે. મેં 2 વર્ષ સુધી એ લોકોને સમજાવ્યું કે તમે આવો, સાથે કામ કરે. અને તમ લોકોને હું મારી જે 2 સીટ હોય MC મેમ્બરને નોમિનેટ કરવા માટે, એમાંથી 1 સીટ હું તમ લોકોને આપીશ. પછી અમે બેઠા, MOU બનાવ્યા, અને જ્યારે MOU બનાવે ત્યારે યુઝ્યુઅલી જે એ લોકો હોય, કારણ કે એ લોકો આપણા કમા સબ કમિટી તરફ હોય, તો એ લોકોને સાઇન કરી અને એ લોકોને લેવું ખપે તો અમે સાઇન કરીએ. એ લોકોને ગુડવિલ બતાડવા માટે કે અમે ખપે છે એ લોકો આપણી સાથે કામ કરે, તો હું સાઇન કરીને એ લોકોને આપ્યો કે તમે જાઓ અને તમે લોકો બાકી બીજી સિગ્નેચર લઈને આવો. તો એ લોકો પાછા ના આવ્યા. અમારું કામ નથી કે આપણે આપણા જવાનીઓને દૂર રાખીએ અને જવાનીઓને બિઝી ના રાખીએ, કારણ કે જવાનીઓને બિઝી ના રાખો તો એમાં મોટું પ્રોબ્લેમ થાય કે બચ્ચો જ્યારે ફ્રી હોય ત્યારે એ ખરાબ વોઇસીસમાં કરી શકે. તો અમારી ફરજ છે, ને હું કહું ઇસ્લામ જમાતની ફરજ છે કે એ લોકો જોઈએ કે જેટલું બને યંગસ્ટર્સને એ લોકો બિઝી રાખે તો એ લોકોને શૈતાની ગુનાહ એ લોકોમાં ના આવે. પણ અનફોર્ચ્યુનેટલી એ લોકો ના આવ્યા. પણ આ જે યુનિયન જે કહે છે યુનિયન સ્પોર્ટ્સ ક્લબનો ગ્રાઉન્ડ છે, એ ગ્રાઉન્ડ તમને બધાને ખબર છે કે એ જમાતની પ્રોપર્ટી છે. તો અમે એ ગ્રાઉન્ડ જમાતમાં લીધા અને બીજો માણસને એપાકેટ કરીને કે એ ધ્યાન રાખે. કારણ કે મારું કહેવાનું હતું, આપણો બધા સાક્ષી છો કે જ્યારે રમઝાન મહિનો આવે ત્યારે 500 બચ્ચા રમવા આવે. A, B, C ને D ટીમ થાય, નહીં કે ખાલી A, B, C ને ટીમ થાય. 10 વર્ષથી નીચેથી એટલી ટીમ થાય, 10 થી 15 વર્ષ એટલા થાય, તો કેટલા બાળકો થયા. અલ્હમ્દુલિલ્લાહ હમણાં જે મને સમાચાર મળે છે કે જે બચ્ચાઓ રમવા આવે છે, આપણે ખોપરતા નથી કે પાકા રમઝાન મહિનો આવે એ લોકો રોજ જાય છે અને ઘણા છોકરાઓને ફાયદો થાય છે. બીજું હતું કે જમાતે કોઈ બાઈને કોર્ટમાં લઈ ગઈ. તો મને ખાલી તમે લોકોને સવાલ પૂછ્યા કરવું છે, જવાબ નહીં આપજો, કારણ કે તમે લોકો બધા સમજો છો કે જ્યારે આપણે કોઈ માણસને કામમાંથી રજા આપે તો આપણે જાય કોર્ટમાં કે એ માણસ જાય કોર્ટમાં કે મને મારો હક નથી મળ્યો. તો ટૂંકમાં મને ખાલી કહું છે કે અમે નથી લઈ ગયા, અમે લઈ જવામાં આવ્યું હતું. મને આના ઉપર વધારે ચર્ચા નથી કરવી, કારણ કે એમ કરવાથી કદાચ બીજા કોઈને
જે ઇફેક્ટેડ માણસ હશે એને કદાચ તકલીફ પહોંચે તો આપણું કામ નથી કોઈને તકલીફ પહોંચાડવા માટે. પણ તમે લોકોને બધાને ખબર છે જે કામમાંથી રજા મળે એ જો જાય કોર્ટમાં કે લેબરમાં. બીજું કહેવાય છે કે ઇન્ટરફેથમાં હું પૈસા વાપર્યો. ભાઈઓ તમે લોકોને હું જરાક સમજાવું કે ઇન્ટરફેથ થકી જ્યારે આપણે આ લોકો સાથે બાજુમાં રહીને એ લોકોને બાજુમાં રાખીએ તો આપણો ફાયદો શું? એક કે તમે લોકોને બધાને ખબર છે કે આ વહાબી લોકો આપણી પછવાડે પહેર્યા છે, નહીં કે ઇસ્લામ જમાતની, વહાબી લોકો આખી દુનિયામાં શિયાની પછવાડે પહેર્યા છે. તો એ લોકોને દૂર રાખવાથી એક જરિયો હતો કે આપણે સુન્ની સાથે દોસ્તી રાખીએ તો એ લોકો એક સ્ટેપ પછવાડે રહે. પણ આપણે આપણા ભાઈઓને બાજુમાં રાખવાથી બીજો ફાયદો શું થાય કે આપણે સ્કૂલમાં એટેક આવ્યું હતું કે સ્કૂલમાં ગવર્મેન્ટ પાસેથી કાગળિયો આવ્યો કે અમે જવાબ આપો, અમે તમે કેવી રીતના અમે શા માટે તમારી સ્કૂલ બંધ ન કરે, કારણ કે એ લોકો ઉપર જઈને બધી ખોટી વાતો કરી અને આપણી સ્કૂલમાં ડેન્જર નાખી દીધા. તો એ લોકો સાથે આપણે જઈને સરકારને સમજાવ્યા અને એટલા માટે આપણી સ્કૂલ બચી ગઈ. તો જેટલો બને આપણા માટે છે કે આપણે વધારે દોસ્તી રાખીએ, ઓછા દુશ્મન રાખીએ. આપણે પોતાની લાઈફમાં આપણે ટ્રાય કરીએ કે આપણે દોસ્તી વધારે રાખીએ. તો આ એ લોકોને બાજુમાં રાખવાથી એ લોકો આપણે આવી રીતના. સાથે સ્કૂલમાં તમે લોકોને કદાચ યાદ હશે, ના હોય તો હું તમને યાદ દેરાઉં કે સ્કૂલમાં મિનિસ્ટર આવ્યો હતો, 50 મિલિયનનો ફાઇન નાખી ગયો હતો અને કીધો કે આ દિવાલ તોડો, સ્વિમિંગ પુલ તોડો ને આ ગ્રાઉન્ડ તોડો. કારણ કે તમે લોકોને યાદ હશે કે લો હતો કે 60 મીટર એટલે 30 મીટર એક બાજુ, મને યાદ નથી 30 કે 60, કે રિવર બેડથી 60 મીટર કાંઈ પણ ના હું ખપે. ઘણા આપણા ભાઈઓના ઓલી મગો મહિનામાં ક્યાં એ લોકોના ઘર તોડવામાં આવ્યું. પણ આ પણ આપણે નોટિસ આવી કાગળમાં છે. પણ અલ્હમ્દુલિલ્લાહ આપણે ગયા હતા મોટાઓ પાસે અને એ લોકોને હું લઈ ગયો હતો એકચ્યુઅલી ચેરમેનને આપણો સ્કૂલનો, ને એને કીધા તો કે તમે વ્યાજી નહીં કરો, હું તમે લોકોને ફાઇન કાઢી શકું છું, પણ હું એ લોકોને કહીશ તમે લોકોને 5 મિલિયનનો ફાઇન આપે કારણ કે તમે સ્કૂલ છો. હું નહીં કહું કે 0 કાઢે તો પછી ખોટી રીતના તકલીફ પહોંચશે. તો એટલા માટે અમે કબૂલ કર્યા. તો એ 5 મિલિયનનો ફાઇન ભર્યા 50માંથી અને આપણી સ્કૂલની ના દિવાલ તોડ્યા કે ના આપણો ગ્રાઉન્ડ. તો આ બધી ચીજ બહુ ઇમ્પોર્ટન્ટ છે, કારણ કે સ્કૂલ ના હોય તો આપણા બાળકો ગયા હોત ક્યાં, અને આ ગ્રાઉન્ડ ના હોય તો એ આપણો બાળકો ગયા હોત ક્યાં રમવા માટે. તો ઘણી ચીજો જે અમે કરે લાઝિમ નથી કે તમે ફિઝિકલી જુઓ કે આ 10 માળાની ઓલું બનાવી, બીજી ચીજ વધારે ઇમ્પોર્ટન્ટ હોય કુલીકો એ રહી. તો ને અમે આ બધું બોલે નહીં કે અમે આમ કર્યા ને આમ કર્યા, કારણ કે આ સોશિયલ મીડિયામાં આવ્યું તો મને થયું મારી ફરજ છે કે બીજા મેમ્બર્સ લોકોને લાગે કે આપણે કેવી રીતના કોમમાં સર્વ કર્યા છે. બીજું કે મીડિયામાં છે કે મેં 4 લાખ 5 લાખ ડોલર વાપર્યા પ્લોટ લેવા માટે. હું તમને લોકોને સમજાવું કે આપણે ઓફર મળી એ પ્લોટની કિંમત હતી ત્યારે, કારણ કે ત્યારે એ પ્લોટની કિંમત હતી બિટવીન $4 to $5 million. તો એ પ્લોટ આપણે મળતું હતું, થેન્ક યુ, એ પ્લોટ આપણે મળતું હતું 15 લાખમાં. તો 15 લાખમાં મળતું હતું કારણ કે આપણી કોમને ફાયદો થતો હતો. સમજો 3 મિલિયનની ઓલી હોય એની કિંમત હોય તો એ કોમને 100%નો ફાયદો થતો હતો. એટલા માટે અમે આ કોશિશ કર્યા અને અલ્હમ્દુલિલ્લાહ આપણે બધી એગ્રીમેન્ટ બનાવ્યા. આપણા હુશાર કોમના વકીલને વાપરી, અને વકીલ હું બોલી ગયો હતો કે એ પેલા ફ્રી કામ કર્યો અને કીધો કોમ માટે છે તો હું ચાર્જ નહીં કરું. પણ એ ભાઈ મને હેલ્પ કર્યા લેન્ડ્સમાંથી. પછી લેન્ડ્સમાંથી કાગળિયો મળ્યો જે લોકો પ્રોપર્ટીનું કામ કરે છે, તો એ લોકોને ખબર પડે કે અમે 1% ફાઇનલી આપણે 1% ભરવું ખપે સિટી કાઉન્સિલમાં. એ લોકોનો કંઈ ચાર્જીસ હોય છે તો એ 1% એ ભર્યા. 30 મિલિયન શિલિંગ એની રિસીટ છે. પણ એ દરમિયાન ગવર્મેન્ટ ચેન્જ થઈ ગઈ અને લોકોને બધાને ખબર છે કે આપણો જે પ્રમુખ હતો એ બધી ચીજને સ્ટોપ કરી નાખ્યો.
પણ એનો મતલબ નથી કે આ આપણે નથી મળ્યો. કારણ કે એ જમાતમાં હેંગ થતું હતું તો આપણે કીધા કે આપણે સંતારે નહીં, આપણે કહી દઈએ કે આટલા પૈસા વાપર્યા છે. પણ આપણા પાસે હતી કે આપણે કહે કે ના, આપણે આ જે ઇન્વેસ્ટમેન્ટ કર્યા છે એને આપણે ઇન્શાલ્લાહ મળશે. પણ કારણ કે અમે સાચા થયા કહેવા માટે કે અમે આટલા પૈસા, તો માણસો તૂટી પડ્યા છે કહેવા માટે કે અમે આ જમાતને ખોટ લેવા છે. પણ કાંઈ વાત નથી, ઇન્શાલ્લાહ અમે હજી કોશિશ કરે છે ને અલ્લાહને ખપશે તો આ જગ્યા આપણે મળી જશે. જેવી રીતના તમારાને બીજાને બધાને નહીં કે ખબર હશે કે આપણું આ કમ્પાઉન્ડ છે, એ કમ્પાઉન્ડની ટેન્ડર હતું ને આપણે 400 કે 420 મિલિયનનો બિડમાં એ મળતું હતું, પણ આપણે ના મળ્યું. એની બદલીમાં આપણે $2.5 મિલિયન એ ખુમ્સના પૈસા સાથે આ જગ્યા આપણે મળી. તો એમાં શું થયું કે આપણે ત્યારે સરખી રીતના લઈ લીધા હોત તો આપણે અહીંયા કોમર્શિયલ વેન્ચરે બનાવી શકીએ. કારણ કે ખુમ્સના પૈસા લીધા છે તો આપણે કોમર્શિયલ ના બનાવી શકીએ, એની બદલીમાં ખાલી આપણે રિલિજિયસ માટે એ વાપરી શકીએ. તો ઘણા ફેરે માણસો કોની નિયત સારી હોય પણ વચમાં કાંઈ ગરી જાય તો એ આપણે ના જાણે, એ અલ્લાહ બેટર જાણે. પણ આ પ્લોટ મળી જાય તો તમે લોકો કીધા બસ બહુ સારું કામ કર્યું છે. પણ ના મળ્યું તો જોઉં છું દરેક બાજુથી તીર મારો છો ને તલવારો મારો છો. ભાઈ મને કાંઈ લાગશે નહીં, ના મને કાંઈ ગુમરાહ થશે. હું કામ કરું છું સિન્સિયરલી અને હું કામ કરું છું ફોર ધ પ્લેઝર ઓફ અલ્લાહ. મને કોઈ પણ જાતની તકલીફ નથી થતી. મને લાગે છે હું ઘણું કવર કરી લીધો છું. કદાચ તમે સવાલ પૂછા કરશો તો કોઈ ચીજ ભૂલી ગયો હોઈશ તો હું તમને એના ઉપર પ્રકાશ આપું. તો ભાઈઓ કોઈને પણ કંઈક પૂછા કરવું હોય તો પ્લીઝ. જી જી સુભાઈ કિંગ માઇક. ભાઈઓ વડીલો, સલામ અલૈકુમ. મારા વડીલ ભાઈઓ બધા સલામ અલૈકુમ. એને હું તમને પહેલાં શોર્ટમાં કહું કે હું કોઈ લેક્ચરર નથી, હું કંઈ બોલવાનો નથી. હું 3 ચોપડી ભણ્યો છું અને એ જે થોડું ઘણું અનુભવ છે એના વિશે બોલું છું. અને જે હું જોયો છું એ બોલવા માગું છું, સાંભળેલું નથી બોલવા માગું. કારણ કે અહીંયા જે આપણે વાતો થઈ રહી છે ફેસબુકમાં કોઈ કહે છે કે અજીભાઈ આમ કર્યા, ફલામ કર્યા, પૈસા, હું સાંભળેલી વાત જોયેલી નથી. હું જે જોયો છું એ મને બોલું છું. 1-2 વસ્તુ છે જે અજીભાઈ પોતે બોલી નાખ્યા છે, જે હું મને બોલું છું રિગાર્ડિંગ કોરોના. ખરેખર મારી આંખે જોયો છું. અજીભાઈ, એની ટીમ, મોહમ્મદ રઝાભાઈ, ડૉક્ટરો બધા મળીને હું રાત્રે 1-1 વાગ્યા સુધી જોયો છું આંખેથી. કેટલા ભોગ આપતા હતા ત્યાં. એના 2 મહિનામાં ઓલું હોસ્પિટલ ઊભી કરી રાખ્યા. અને ઘણી જગ્યાએ દફન મયત કમિટીવાળા નથી પોતાનું ઓલું કરી અને જાન જોખમમાં રાખી અને બધા એને કર્યા હતા. એટલે એ મને વાત કરવી હતી ત્યાં. બીજી માફિયા વાસ્તે એ વાત કરવી હતી કે જે કેટલો પ્રેમ અને રિલેશન અજીભાઈ રાખ્યા છે ગવર્મેન્ટ સાથે. એ રિલેશન બહુ મોટી વસ્તુ છે. એટલે જે કોઈ બીજું આવે પ્લીઝ રિલેશન રાખે જે આપણા અજીભાઈ રાખ્યા હતા. વચમાં મૌલાના પડ્યા હતા આબિદ રઝા કે કોઈ હદીસ છે, પૂછા કરે છે કોઈને ઇમામને કે વોટ ઇઝ ધ ટેસ્ટ ઓફ વોટર, પાણીનો ટેસ્ટ શું છે? તો ઓલું કે પાણીનું કઈ ટેસ્ટ મીઠું છે, કડવું છે, ખાટું છે, કેવું છે? ધ ટેસ્ટ ઓફ વોટર ઇઝ લાઈફ. તો કે લાઈફનું ટેસ્ટ શું છે? તો કે લાઈફનું ટેસ્ટ રિલેશન છે. આજે તારી પાસે રિલેશન ન હોય, નો લાઈફ. કોઈ ભાઈઓને ફેમિલીને કોઈ બોલાવતો નથી, કાંઈ નથી કરતો, એટલે સમજી યાર ગાર્બેજ. ઘરે જે ટીવી જોઈ સુઈ જાય છે, નથી બચાડે બોલાવતો, નથી કાંઈ કરતો. એટલે રિલેશન મોટી વસ્તુ છે. જે કોઈ પાછું કોઈ પણ આવે આ પાછું આપણે દેશમાં રિલેશન રાખતા શીખે, એ મારું હતું.
હજીભાઈ જે બીજા કામ કરી રહ્યા છે જે આપણે જોયેલા છે માફિયાનું પોતે બોલી નાખ્યા છે એટલે પણ જરૂર નથી બોલવાની. એક છોકરો જે કબીરસા સિંહના પેટમાં હતો, જેલમાં હતો, કબીરસા પોતાની પૂરી કોશિશ કરી એ કે બીજા જેને સપોર્ટ કર્યા હતા ફાઇનાન્શિયલ કે અને એ છોકરાને પણ બહાર કાઢ્યા હતા. કરવાથી મને ઘણા કામ કરે છે તો એ આપણે અલા માટે કરે છે. હવે તમે બોલો છો તો મને જરાક તકલીફ પડે છે સાંભળવા માટે. પણ કોઈને એવો કોઈ સવાલ હોય જેનાથી થેન્ક યુ કે તમે જોવો છો. કારણ કે જ્યારે તમે કોવિડની વાત કર્યા તો હું મેમ્બર્સ લોકોને કહું મને ઘરે જવા માટે પ્રોબ્લેમ થતું હતું કારણ ઘરવાળાને બીક લાગતી હતી તો મને પહેલાં બહારે નાવું પડતું હતું પછી ઘરમાં જવું પડતું હતું. પણ એના થકી હું ગભરાણું નહીં પણ કરતો હતો. પણ આવી આમ સારું બોલવાથી મને જરાક તકલીફ થાય છે. બાકી જે હકીકત હતું મને માણસો જે વાતો કરે છે ને ગામમાં કે આ ફલાણું કે જે બોલી નાખ્યા પ્લોટની વાત કર્યા એના વિશે સાંભળેલું હતું. અને શું છે કે ઘણી વસ્તુ એવું થાય છે અજીઝભાઈ 80% સારું કર્યા હશે, 10-20% કદાચ ખરાબ થઈ ગયું હોય. એક માણસ દારૂ પીતો તો આખી જિંદગી ખરાબ કામ કરતો. એક બિંદરીને લઈને ખાલી બિચારી રડતી હતી, માં નહોતી, એને આંસુ કાઢી તો એને અલ્લાહ માફ કરી દીધું છે કે નહીં. તો આપણે કોશિશ કરીએ જે સાચાઈ છે બોલીએ છીએ અને તમને ખબર પડે. એ હિસાબે મારા ભાઈઓને ધ્યાન ખેંચ્યું છે કે આજે કારણ કે હું આને વોટ આપું છું કારણ કે શું મારી માસીનો છોકરો છે, મારા મામાનો છોકરો છે, મારો સાલો છે, મારા બરાબર એને વોટ આપું છું. ભાઈ તારી ફેમિલી માણસ છે એટલે મને એને વોટ આપું. પણ ફેમિલીમાં 100 માણસોની શું ખ્યાલ કર્યો છે એટલે એ બધું તમે જોઈને પછી વોટ આપવાનું છે ને. તમે ફેમિલીને કાંઈ કર્યા નથી એટલે એ બધું જો છે. તમે જે કર્યા છે મને માણસોનું ધ્યાન ખેંચવાનું હતું. વેરી સોરી કે મારી ભૂલ થઈ ગઈ કે અક્ષરને સ્પીકર નથી અને મને આવડત નથી ક્યાંય બોલો. પણ જે હકીકત હતી મને કેમ હતું પણ તમે બહુ વધારે બોલી જાય. થેન્ક યુ વેરી મચ. Let me finish. I think me, eh? Oh, you want to come forward if you ask him? Salaam alaikum. अस्सलाम वालेकुम. मुझे नाम हैदर अली जेराज है. माफिया में साथ वास मिश्का के खेंदावास. You remember that? First of all, before I speak anything, there is a lot of misconception what happened in mafia, and I would like to put it on records that when the boat capsized, when you called me, that was about next day 9 o'clock. Before that, people from task force had already come without any protection, without any life jackets. I told you, don't come. We didn't go through Jamaat. We went on our own. We didn't want anybody's help. We could have managed whatever we wanted to do there. However, when the Jamaat people came, there is so much other things which have happened there, which I will not want to discuss here. But our families are aggrieved. I'm telling you openly, I wish you people did not come. Thank you. Now, we are talking about Africa Federation and your position which you are aspiring. You have spoken so many things here, of which we all know you are such a nice person, and you are our friend. I personally feel I should draw your attention towards Article 40 of the Constitution of Africa Federation. Would you remember what that is? When did you last read Africa Federation Constitution? Very long time back. This is the answer I wanted from you. That's why neither of you or Mohammad Baisachu has spoken anything about what is written in the Constitution. My question is that Article 40 says that the cost of indemnifying for any wrong deed by any person in the position of office bearers or trustees will be indemnified. Do you understand what I mean by these sentences?
બીજા સવાલ પૂછા કરો પ્રોબ્લેમ નથી અને એના ટ્રાય નહીં કરો મને નહીં કોઈને પણ કે ટ્રાય કરીને શા માટે આપણે અહીંયા ઊભા નથી રહ્યા આપણે ઊભા રહ્યા છે સર્વ કરવા માટે અને દરેક ચીજનો એની પોતાની જગ્યા હોય આ કામ Answer me. I'm not going to answer the question which is trying to demean or to do what because you're asking me તમે ખબર છે તમે નથી ખબર આપણે કીધા કે જે રિલેટેડ હોય કે તમે આવીને શું કરશો કે શું કર્યા એના ઉપરથી પણ તમે આવીને કહો કે આઈડેન્ટિફાય છે મને બધું ખબર છે કે એનો મતલબ શું થયું તો એ જ્યારે ઇન્શાલ્લાહ ખુરશીમાં હશો અને એની આવી કોઈ ભૂલ થશે અજાણ્યા વગર કે જાણ્યા વગર ત્યારે અમે તમને લોકોને જવાબ આપશું જે સવાલ છે એ તમને પૂછા કરું છું મને લાગે છે તમે ક્વોલિફાય નહીં થાઓ એઝ અ પ્રેસિડન્ટ એઝ અ ચેરમેન one of the reasons is that you tend to forget things. Do you know today, now that you are talking here, you are live, people are watching you all over the world? Yes, let me finish. Let me finish my question. Let me finish my question. મારી ભાઈ મારી એક ચીજ મગજમાં નાખી દે આ ખુરશી અલ્લાહને ખપશે તો મળશે આ ખુરશી નહીં કે હું આવું છું ને અલ્લાહને ખપશે તો અલ્લાહ ગાઈડે કરશે ઓકે હા My question is, you spoke about Wahhabism, you are speaking about Sunnism, you spoke in Madagascar. Do you know these things? Even Ayatollah Sistani, he says these Sunnis are our brothers. We will not talk more on that. I'll go to my second question now. Do you know that if the ladies of any Jamaat, if the 25 of them come together and if they form their own Jamaat, they are eligible to be registered as a Jamaat under Africa Federation. If a situation like that comes, because we are finding that by the time people in Dar es Salaam Jamaat get any membership, it will happen, the right of women to get a membership of their own Jamaat is there in the Constitution. If a situation like this comes, what will you do? સમજાવું છે કે ફેડરેશનનું કામ છે યુનિટી લેવાનું ફેડરેશનનું કામ નથી છૂટા પાડવાનું કદાચ આવું સિચ્યુએશન આવે તો અમે લોકોને પૂછાવું તમારી જરૂરિયાત શું છે કે તમે લોકોને બીજી જમાત ખોલવી છે અને એ લોકોને કદાચ અન્યાય થતી હોય તો જે હોદ્દેદારો હશે એ લોકો સાથે બેસી અને ટ્રાય કરશું સોલ્વ કરવા માટે અહીંયા પ્રિન્સિપલી ઇસ્લામનું એ છે કે યુનિટી સો આ જે તમે કહો કે 25 કે 50 ઇસ્લામમાં તો 200 હોઈ શકે છે પણ આપણી ફરજ કે આપણે કોને બેસાડી સમજાવી અને સમજોતા કરાવવાની એ અમારું પ્રિન્સિપલ છે અમારું પ્રિન્સિપલ નથી કે અમે બસ 25 જણા આવ્યો કે 50 જણા આવ્યો તો બસ ઉપાંગાની એક જમાત છે કરિયાકોની એક જમાત છે એવું નથી અમે કોશિશ કરશું તમે લોકોને બધાને ખબર છે જે જમાતમાં 2 જમાત થઈ ગઈ છે એનું 8 દિવસ સુધી શું અંત છે My next question is, we hear that they call you Kiongozi wa dini, which you are not. We have never seen you deny that position. In our constitution in Dar es Salaam Jamaat, there is no such position. I don't know who created it. If these media people did it, we have never seen you refuting that. Can you tell us why? કોઈ માણસ મને બોલાવે હું તો નથી બોલ્યો ને પણ જ્યારે મને પૂછા કરે તો હું લોકોને કહું કે હું નથી ક્યોંગોઝી વાડીની પણ એ લોકો લખે તો શું એ લોકો લખે તો હું થઈ ગયો હું ક્યોંગોઝી વાડીની હોત તો હમણાં મારી પાસે પાઘડી હોત પણ અનફોર્ચ્યુનેટલી નથી એટલે પાઘડી નથી There was a mosque which was to be initiated at the airport, Julius Kambarage International Airport. What was it all about? What happened exactly? So many people of us, we do not know. And the good role that you played there. Please elaborate. ઓફર કરવામાં આવી થ્રુ બકવાટા કારણ કે બકવાટાને ઓફર કરવામાં આવી કે એ લોકોને મસ્જિદ બાંધે બિટવીન ટર્મિનલ 1 એન્ડ ટર્મિનલ 2 તો આપણે બે હાથથી લઈ એ લોકોને કાગળ લખ્યા કે અમે શિયા લોકો આ મસ્જિદ બાંધશું
તો એ લોકો પૂછા ગયા કે પછી એનો ખર્ચો કોણ આપશે કે અમે આપશું. તો એ દરમિયાન વહાબી લોકોએ લોકોને ખપતું હતું કે એ લોકો બાંધે કે એ લોકોનું નામ રહે. તો એમાં ઝઘડામાં એ આ કામકાજ અટકી ગયું. મારી પાસે ડોનરે તૈયાર હતો અને હું લોકોને કીધો કે અમે નહીં કે શિયાના શેખને રાખશું, અમે સુનીના શેખને રાખશું તો આપણે રજા મળે અને આપણી મસ્જિદ હોય ત્યાં અને અમે મેન્ટેન કરશું. પણ અમે ત્યાં મોરે રાખશું અને અમારા ભાઈઓ નમાઝ પઢવા આવે તો એ લોકો ત્યાં નમાઝ પઢી શકે. સારું કે તમે યાદ છે, પણ અનફોર્ચ્યુનેટલી એ લોકોને મને લાગે છે દે કુડ નોટ સી ફર્ધર કે તું દાર ઇસ્લામ લેન થા ફોરેનર અને પહેલાં તને મસ્જિદ મળે તો ઇટ પોર્ટ્રેઝ કે અહીંયા બહુ ઘણા મુસલમાન છે. સો દેટ ઇઝ વાય ઇવન ધ ગવર્મેન્ટ રિટ્રેક્ટ અને કીધા બસ અહીંયા અમે કોઈને રજા નથી આપતા. એટલા માટે આ રહ્યો આ સ્ટોપ થઈ ગયો. પણ ખાસ સ્ટોપ થયું બિકોઝ વહાબી લોકોને બનાવતો, તો એટલા માટે સ્ટોપ થયું. થેન્ક યુ વેરી મચ તમારા ક્વેશ્ચન માટે. હું આ બાજુથી લઈશ ક્વેશ્ચન બીજો. ફિરોઝભાઈ. સલામ વાલેકુમ. પ્રમુખ સાહેબ, આ સવાલ પૂછી ગયો તો બે કેન્ડિડેટને તમને પૂછ્યા કરું છું. નાની જમાતનું તમારા મેનિફેસ્ટોમાં શું વિચાર છે અને તમે શું કરવા માંગો છો? કે નાની જમાત ટાન્ઝાનિયાની અંદર, હું આફ્રિકા નથી બોલ, ટાન્ઝાનિયાની અંદર નાની જમાતો 10 થી 11 નાની જમાતો છે કે જે ડેડલાઇનમાં છે. બીજી જમાત પાસે પ્રોપર્ટીઓ પડી છે કે જે પ્રોપર્ટીઓ રિનોવેટ નથી થતી અને પડવામાં છે. તમારા મેનિફેસ્ટોમાં તમે એ નાની જમાતોનો શું વિચાર કર્યા છો અને કેવી રીતના એ લોકોને તમે ઉત્તેજન આપશો? થેન્ક યુ. પહેલાં ભાઈઓ, હું તમને કહું કે ઘણા મેમ્બર જે દાર ઇસ્લામમાં છે કદાચ 60-70% ભરમાંથી આવ્યા છે, બીજા મુઆઝાથી આવ્યા છે, બીજા સિંગીડાથી આવ્યા છે, બીજા ડોડોમાંથી આવ્યા છે. તો એ મેમ્બર લોકોની એ લોકોના દિલમાં છે કે અમારા બાપ કે અમારા દાદ બાબા લોકો આ મસ્જિદ બાંધી ગયા છે. તો લાઝિમ નથી દરેક ચીજ જમાત કરે કે દરેક ચીજ આફ્રિકા ફેડરેશન કરે છે. આપણા મેમ્બર્સ લોકોની મોહબ્બત છે અને ઘણા ફેરે હું જોઉં છું મોહરમ આવે છે તો અમુક માણસો લીંડી જાય છે મોહરમ કરવા માટે. જ્યારે મોહરમ કરવા જાય છે ત્યારે એ લોકો રંગ રોગાન કરે છે, એ લોકો અપડેટ કરે છે. હમણાં સિંગડા જમાત છે તો એની પ્રોપર્ટી હતી, એ પ્રોપર્ટીમાં ભાડા નહોતો આવતા. હવે અલહમદુલિલ્લાહ એક પ્રોપર્ટીમાં મિલિયનસીનો ભાડો આવે. તો એવી રીતના આપણી ફરજ છે કે આપણે જોઈએ કે આપણી બીજી જમાતોમાં કેવી રીતના હેલ્પ કરી શકીએ. પણ જમાતને આબાદ કરવાનું એ ઇમ્પોર્ટન્ટ છે, નહીં કે 10 જણા હોય ને મસ્જિદે સાફ સફાઈ ને બધું હોય, એ ઇમ્પોર્ટન્ટ નથી. આપણે એ મસ્જિદને કે એ ગામને આપણે જગાડીએ તો જગાડી કેવી રીતના શકીએ કે જે લીંડી સિંગીડા મુઆઝા સોંગિયાથી આવ્યા છે આ નવા જનરેશન આપણે કહીએ કે ભાઈ તમે જાઓ ત્યાં જઈને વસાવો તો 10માંથી 20 જણા થશે, 20માંથી 30 જણા થશે, એ લોકોની ઇન્કમ ઊભી થશે અને આપણી જમાતોને પ્રોપર્ટી એ બધી સંચવાઈ જશે. તો જ્યારે આવું પહેલાં એ લોકો પગલું લે પછી ફેડરેશન એ લોકોને સાથ આપે, એ લોકોને ખપતું હોય કે લોકોને બિઝનેસ ચાલુ કરવું છે તો એ લોકોને તકલીફ છે ત્યારે ફેડરેશન એ જમાત સાથે બેસીને નક્કી કરે કે કેટલું આ લોકોને ફાયદો થશે. તો એ આપણી જરૂર છે દરેક જમાતમાં જઈને આપણે એ જમાતને ચમકાવે. અને એ કરવાથી મને ખબર છે બધાએ તકોમાં આપણા બધામાં મોહબ્બત એલલ બેજ છે. એના થકી આપણે આપણા બિલાલવાળાને હેલ્પ કરી શકશું કે જેનાથી આપણો દીન વધારે સ્પ્રેડ થતું હશે. તો મને લાગે છે કે મારો જવાબ આવી રીતના છે. જી અઝીમભાઈ, અસ્સલામ વાલેકુમ. અઝીમભાઈ, મને 3 સવાલ છે કાલથી. પહેલાં તમે એજ્યુકેશનના મારામાં બોલ્યા, બહુ સારું બોલ્યા, સાચું બોલ્યા. કીપ ઇટ અપ, ઇન્શાલ્લાહ એવું જ થશે.
એક સવાલ છે મોટો. હમણાં આઉટસ્ટેન્ડિંગ એટલા બધા પૈસા મંગાય છે આપણા ભાઈઓને ને બહેનોને. કંપની 30 વર્ષ થઈ ગયા છે કે છે $1.5 મિલિયન છે, કંપની $2 મિલિયન. હવે બીજા થઈ ગયા છે નાના બાપા, બીજા થઈ ગયા છે દાદા બાપા, બીજા નાનીમાં થઈ ગયા છે, બીજા દાદીમાં થઈ ગયા છે. ક્યાંથી કોણ પૈસા દેવાનો છે? મારું સજેશન એ છે કે આગાને કાગળ લખો અને આ પૈસા હવે તમે કાઢી નાખો ચોપડામાં. ખોટા ચોપડામાં દેખાડવાના આટલા બધા કાંઈ ફરક નથી. અને બીજું ચેરમેન, બીજા જે છે હેન્ડ ટુ માઉથ આ જે છે કાઢી નથી. થોડાક ભરશે 100-200. હવે પછી વધારે જો ફોર્સ કરશું તમે તો જમાતમાં પહોંચી જશે, ઓલી છે બીજા પ્રોબ્લેમ થઈ જશે. એટલે ઇન્સ્ટેડ ઓફ સોલ્વિંગ ધ પ્રોબ્લેમ વી આર ક્રિએટિંગ અનધર પ્રોબ્લેમ. તો મારું શું છે કે આ કાઢી નાખવા, રિમૂવ ધીસ. ખુમ્સના પૈસા જો મળે, આગળ જો આપે રજા તો કાઢી નાખીએ આપણે. આઈ થિંક દેટ ઇઝ માય સજેશન ટુ યુ. પછી બીજો ઇબ્રાહિમ હાજી હોસ્પિટલ આપણે જમાત બિચારા હેરાન થાય છે, ડૉક્ટર તો જાય છે. ફેડરેશનવાળા 2 ડૉક્ટરને તો ભણાવો, PhD તો કરાવો. આવીને બેસી જાય. હવે હમણાં શું થાય છે, હમણાં જે ડૉક્ટર આવે છે બેસીને ચાલ્યો જાય ને બધા ગ્રાહકોને ઉપાડી જાય સાથે. એટલે કાંઈ થાય તો નહીં. પછી કે હવે આ છે ને વન વે હોસ્પિટલ્સ. એવી રીતે આપણે જો કરશું તો પછી કામ નહીં આવે છે. પ્લીઝ. થેન્ક યુ. થેન્ક યુ વેરી મચ સજેશન. પણ મને રજા ખપે, કારણ કે આ પૈસા કોમના છે કે કેવી રીતના આ પૈસા આપણે પાછા આ લોકોને આપીએ. એટલા માટે હું કહેતો હતો કે જે કોઈકને ભણી અને મોટું થવું હોય તો એના પોતા ઉપર છે. હું આપણા ડૉક્ટર કાઝીમની માફી માંગીશ, પણ એક એ ચમકતો સિતારો છે. એટલા માટે હું દરેક જમાતમાં એનો ઓલું લઉં છું કે એ ડૉક્ટર બિકોઝ ઓફ હિઝ પર્સનલ ઇનિશિયેટિવ એ મોશીમાં બન્યા. એ ક્રિશ્ચિયનની યુનિવર્સિટીમાં, અને હી ઇઝ વન ઓફ ધ મોસ્ટ ટોપ ડૉક્ટર ઇન્ટરને કરજો વગર. એટલા માટે અમે ટ્રાય, હું જોઈશ તમે પછી જવાબ આપી દઉં. હું એના માટે હું કહું છું કે આપણે ટ્રાય કરીએ આપણા બચ્ચાઓને અહીંયા ભણાવવા માટે. કારણ કે કહી ગયો કે કરજો બહુ ખરાબ છે ને કરજો માણસો ના ભરી શકે. હું તમે આપ્યો કે $500 ભરે જે 11 લાખ શિલિંગ થાય, કદાચ એની સેલરી 11 લાખ હોય. એટલા માટે આપણી બધાની ફરજ છે કે આપણે આપણા બાળકોના ભાઈના છોકરાને, બહેનના છોકરાને સમજાવે કે અહીંયા ભણવાથી શું થાય. એ બધું તમારો પર છે. હું બોલી ગયો મોશીમાં કે ઘણા ફેરે મને વિચાર આવે કે તમે યુનિવર્સિટીમાં જાઓ તો જે છોકરો હોશિયાર હોય તો જ એને એડમિશન મળે. તો યુનિવર્સિટીમાં પ્રોફેસર ઇજ, લેક્ચર ઇજ, એન્વાયરમેન્ટ ઇજ, તો એ આમાંથી બેસ્ટ ડૉક્ટર નીકળશે, સેકન્ડ બેસ્ટ નીકળશે. તો એ નીકળે કેવી રીતના? એ ખાલી નીકળે કે પોતાની મહેનતથી એને ખપે કે હું બધા કરતાં સારો થાઉં. તો પર્સનલ ઇનિશિયેટિવ બહુ હોશિયાર છે. આપણે અલહમદુલિલ્લાહ ઇબ્રાહિમ હાજીમાં એ ડૉક્ટર છે, ડૉક્ટર શબીર છે, એ વન ઓફ ધ ટોપ બોન સ્પેશિયલિસ્ટ છે. તો આપણી ફરજ, કારણ કે જ્યારે આપણા પોતાના ડૉક્ટર હોશિયાર હોય તો એ આપણી પ્રાઇડ કહેવાય કે અમારી પાસે શિયાના ખોજાના પોતે ડૉક્ટર છે. તો અમારા માટે ને આપણા બધા માટે ફખર હોય. એટલા માટે આપણે ટ્રાય કરીએ કે આપણે આપણા બાળકોને બનાવે. અને એ લોકો બહારે જાય તો એ લોકોને ખબર છે કે આ ક્યાં વાળો છે, તો ક્યાં દાર ઇસ્લામ વાળો છે. એ લોકો આપણા એમ્બેસેડર બની ને આપણી દાર ઇસ્લામની જમાતના પરચમ ઉપર ચડાવે. તો તમારી વાત બરાબર છે. હું ઇન્શાલ્લાહ કોશિશ કરશું કે બની શકે. કારણ કે મને ખબર છે કે ચોપડામાં રાખવાથી પૈસા આવતા જ ના હોય. તો ખાલી ચોપડામાં દેખાય કે 2.5 મિલિયન છે, પણ ના બેંકમાં હોય ના આશા હોય કે પાછા મળે. તો કદાચ એ લોકોને જોશું, આ મારું ડિસિઝન નથી, બધા કાઉન્સિલરનું ડિસિઝન હોય કે અમે જોશું કે કદાચ એ લોકોને કહે બસ અમે તમે અડધા કરી આપે છે કે તમે ભરો $500 બદલીમાં તમે ભરો $300 કમિટ કરો તો અમે તમારે ડેટ ઓછું કરી આવે. પણ એ મારા હાથમાં નથી ને કોઈના હાથમાં નથી. બધા કાઉન્સિલર બેસી અને નક્કી કરે. આપણે આ કામ કરવાનું છે મળીને. પણ ઇન્શાલ્લાહ તમારી માંગણી હું પહોંચતી કરીશ. જી.
Rahim. Salaam alaikum jamian. Pramukh Sahib, as normal, I address you, whether you have been before and even now, I like to call you Pramukh because of the respect that I have for you. But today we are going to discuss issues, and please don't get offended. Please, I have 4 observations and 1 question. So if you allow me to continue without interfering, at the end of the day, you can decide not to answer anything. I'll be more than happy. Agreed? Thank you. Mr. Chairman, I am going to talk about ijaza. Okay? This is a newly elected AFD chairman is best out as a wakil for AGHA. The wakil is authorized to collect, spend, safeguard the funds collected on his behalf. Your past and present record stands questionable. Poor internal control, poor auditing or influenced auditing, poor financial record keeping, and half-truth reporting were the norms. These are the first observation. I'm not going to ask you because there's only 1 question. Regarding unity, Mr. Chairman, you are a matured and a shrewd politician. Unity is in your tongue and not in your heart. Youths are the pillar of our community, and this is the reason why we live for today. You have destroyed the youth body after 70 years. 70 years, this community had a Ishnashi Union and Union Sports Club. You thought you are wise to destroy that. They were pioneers in building the leadership. They were the pioneers. Today, if you go around the world, you will see people have either been the members of Ishnashi Union before they took a position. Maybe you were not there. They were the leaders in creating a housing scheme. What you see is Alawi flats and the rest. They were the leaders in having an education system. The first nursery school was not done by the Jamaat, it was done by the union, the youth body. You found it difficult to swallow it. They were also supporting other projects, including giving financial aids through a creative means to Ibrahim Haji. I am not sure, and I don't want to accuse you, but I want to ask, and I want to find out. You found them as a threat and decided to react unwisely in spite of me coming to you. Mr. Chairman, if you remember, you gave me an audience at the corridor, and I told you the consequences of this. Today, you are coming here to cry a crocodile tear, telling us our youths are splitted. What do you expect? And what did you expect? Sorry, you said our youths are... Wait. Our youths are splitted, and you are claiming that some of our youths are going out and doing this. They don't have a platform. Where are their platform? Your speech about the youth in Arusha was not a slip of tongue, Mr. Chairman, about the youth of Dar es Salaam. They were not. You added wounds in our youths. And you came here today to ask for what? You had a hatred of our youths. Right of members. During 2014 Africa Federation meeting, a resolution was passed to allow women to vote. None of your agenda or none of your objective showed a women's right. In 2015, in the general body, you championed that Dar will not adopt this resolution. And you have denied them in the past and even today, even now. If you are truthful, you will tell us the truth when you answer this question. You also, with your old team, pressurized the Jamaat to solve this thing. This thing is even today. The Jamaat in Dar es Salaam are not willing to give access to CRC because they know
Two things is going to happen. One is the ladies' freedom to vote, and the second one is they don't want accountability, so that people can come and have that leak of money from their pocket. During your team, of 2 CRC functions were blocked by you, simply because when they brought the document, managing committee and some of us here, they say it is the sanctity of the managing. Sanctity of managing doesn't exist when there is responsibility. You are not ready to take the responsibility today. Nobody. You come here, you do what you want, you go, and that's it. That's not right. This is not our personal property. This is our people's property. This tactic has been limited even by the present Jamaat, which you are attending in the managing committee, and you threaten people who support the change. You have threatened the people who support the change, and you know whom I am referring to. The members do not wish to have because you don't want to have accountability, you don't have to have clean records, financial records, and budgeting to allow financial leaks to be stopped. Finally, Mr. Chairman, this is my question now to you, because this is the all. Are these your models that you want to bring in Africa Federation, such as fund leakage, kill past well-established youth institution, and deny women the right, which is a threat to our leadership? Is it what you will want to bring into our Africa Federation? That's number one. Number two, Mr. Chairman, you talk about Union Sports Club, that the title is. I was one of the people that had you. If you allow me later, not now, maybe the time is not right, but if you allow me, I will elaborate. Thank you very much, and I am sorry if I hurt you personally. It's okay. સાચી વાત હોય તો દુઃખ થાય અને ખોટી વાત હોય તો ખુશી થાય. ઓકે, તો મને કહું છે કે ભાઈઓ તમે બધું સાંભળ્યા કે હું ડિક્ટેટર હતો. એકાઉન્ટ્સ જમાતના દર 2 વર્ષે તમારી સામે પ્રેઝન્ટ થાય, તમે એડોપ્ટ કરો, પછી આજે 5 વર્ષ પછી આવીને મને કહો કે એકાઉન્ટ્સ બરાબર નહોતો, તો ત્યારે ક્યાં હતા જ્યારે એકાઉન્ટ્સ પ્રેઝન્ટ કરવામાં આવ્યું? પછી આજે આવીને એક્યુઝ કરો કે બના તું આજના કર્યો હતો. ભાઈ તમકાને એક ચીજ બીજી કહું કે યુનિટી નહીં, કે હું આજે બોલું છું, યુનિટી વર્ષો ત્યાં બોલું છું, અને યુનિટી આપણા મરજાએ કહી ગયા છે કે તમે લોકો સાથે રહી અને રહ્યો. આપણે છે અહીંયા આખી ટંઝાનિયામાં 12,000. ઓકે, તો આપણે યુનિટી ના કરીએ આપણા સુની ભાઈઓ સાથે, તો આપણે ધ્યાન કોણ રાખશે? તો જે બધું ઘણું બોલી ગયા, મને બધાના જવાબ નથી આપવું, પણ ખાલી તમને કહું છું કે આ તમારું દિલની વાત હતી. દિલની વાત તો બધાને હોય, મને પણ હોય, પણ આપણે જોઈએ કે મોટો પિક્ચર શું છે, કે આપણે આપણા બાળકો હમણાં, તમે કહો છો કે બાળકો હમણાં અહીંયા ને ત્યાં છે, પણ મારા હિસાબે બાળકો ઘરના રમે છે. પણ મને આના ઉપર વધારે ચર્ચા નથી કરવી, કારણ કે જ્યારે હું પ્રેસિડન્ટ નહોતો ને યુનિયન હતી ત્યારે આપણા બાળકોની શું હાલત થઈ. આજે આપણા બાળકો જે બગડી ગયા હતા ત્યારે તો યુનિયન હતી તો એ બગડી ગયા હતા. એટલા માટે આપણે જોયા કે આપણે આ લોકોને બાજુમાં લઈ આવી અને જોઈએ કે કેવી રીતના આપણી કોમનો ફાયદો થાય છે. પણ મને તો વાંધો નથી. હું હંમેશા કહું છું કે તમે લોકો કોઈકને ટ્રાય કરો પછાડવા માટે. આ પછાડવાને ને ઉપર અલ્લાહનું કામ છે, કોઈ ઇન્સાનનું કામ નથી. તમે લોકો ટ્રાય કરશો, પણ તમને જે અલ્લાહને કપશે એ થશે. હું મને લાગે છે કોઈ ક્વેશ્ચન નથી, અને હોય તો એક ચીજ તમને કહી દઉં કે આમાં હાર જીતની વાત નથી. હાર જીતની વાત નથી. આમાં અલ્લાહ કોને બ્લેસ કરે છે એ છે, સમજ્યા? તો એવું નથી કે હું નહીં આવું તો હું હારી નથી ગયો. હું અલ્લાહને ના પસંદ પડી એટલે હું ચાલો હૈદરભાઈ બોલો.
अस्सलाम वालेकुम वरहमतुल्लाहि वबरकातुह. મુરબ્બી સાહેબ, તમારો ટાઈમ લઈશ થોડુંક, કેમ કે હવે ફરજ આવી ગઈ છે અને વાજિબાત આવી ગઈ છે. પહેલાં તો તમને એ કહું કે તમે શાબાશી દઉં છું. આટલા બધા એલિગેશન્સ, આટલી બધી ઓબ્ઝર્વેશન્સ પોઝિટિવ ને નેગેટિવ હોવા બાવજૂદ તમે આ કોમની સેવા કરવા વાસ્તે ઊભા રહ્યા છો. એના વાસ્તે હું રિક્વેસ્ટ કરીશ મેમ્બરને, બધા મેમ્બરને એક સલવાત કરે. આ કોઈ ઓર્ડિનરી ઇન્સાનનું કામ નથી. આ કોઈ ખરેખર ઇમામ અલીનો ચાહને વાલાવાનું કામ છે. બીજો કોઈ હોય તો આ મૂકી દે કે આ મને જોતું જ નથી. પણ એ બધું લેવા બાદ, જાણવા બાદ પણ ઊભો રહેવું ખરેખર એક શાબાશી, એક મોટી વાત છે. હવે હું તમે અમુક સવાલ પૂછા કરીશ. Kiswahili ameketi ukiwa kiongozi huwezi kukosa lawama, na ukistaajabu ya Musa utaona za Firauni. હવે માણસો અહીંયા ઘણા આપણી નેશનલ લેંગ્વેજ જાણે છે, ગૂગલ છે, ઇન્ટરનેટ છે, એ લોકો જાણી શકે છે કે શું બોલશે ને એનો ટ્રાન્સલેશન શું છે. તો મને કહે નહીં કે કેમ તો આ લેંગ્વેજ યુઝ કર્યો છું. બીજું, તમે જ્યારે માફિયા ગયા, આપણા કોઈ મુરબ્બી તમે કીધા કે તમે ના આવ્યા હોત તો સારો થયો હોત. હું એક સવાલ પૂછા કરવા માંગુ છું કે જે ઇન્સાન તમે આ સવાલ પૂછા કર્યો ને એવા ઘણા સવાલો આવશે, બીજા સવાલો હશે કે જે તમે ડેમેજ કરે, ને બીજા સવાલ હશે જે તમે બિલ્ડ કરે. ઇન્સાનની ફિતરત અલગ છે. અમુક ઇન્સાન શૈતાનના ફરેબમાં જલ્દી આવી જાય છે, અમુક ઇન્સાન શૈતાનની ફરેબમાં આટલું જલ્દી આવતું નથી. એને ખાસ તો તમે જો નમાઝ પઢવા જાઓ કે શું શૈતાન ડિસ્ટર્બ કરે, હજારો ખ્યાલ આવે. તો ઇન્સાન છે. હું તમે દરખાસ્ત કરીશ કે તમે આવા ઇન્સાનને પહેલાં તો માફ કરો, બિકોઝ ઇટ વિલ શો યોર મેચ્યોરિટી, જેવી રીતે તમે પહેલાં પણ કર્યા છો. આ ઉંમરમાં 60+ જોવો છો કે કબર નેક્સ્ટ ડોર છે. બાકી દુનિયામાં જિંદગીમાં કેટલા વર્ષો રહી ગયા, રાઈટ? અને ઇન્સાનને ખબર છે કે મારી લાઈફ લિમિટ ને લાઈફ સ્પેન બહુ ઓછું છે. સો એવરી સિંગલ ડે ઇઝ અ બોનસ. એવા દિવસોમાં ઇન્સાનના વિચાર, એના થિંકિંગ અલગ હોય છે. જે ઇન્સાન આવો સવાલ પૂછા કર્યો કે તમે ના આવ્યા હોત તો સારું થયો હોત, એના પાસે કોર્ટની ડિગ્રી હતી કે તમે મના કરે કે તમે ના આવો? તમે એક જમાતના લીડર હતા, તમારી ફરજ હતી કે તમે જાઓ, અને ના ગયા હોત તો આ લોકો જ ઇન્સાન તમે ફિંગર આઉટ કર્યા હોત કે હું આ હેરાન થતા હતા ને જમાતને તો કાંઈ પૈરી ન હતી. સુરલ કાફિરૂનમાં 7 આયત છે, પણ સુરતુલ મુનાફિકીનમાં કેટલા પેજીસ છે તમે જો. ડિફરન્શિએટ બિટવીન અ મુનાફિક એન્ડ અ કાફિર. કાફિર જે છે એ મુનાફિક કરતાં સારું, મુનાફિક કાફિરથી વધારે ખરાબ અને ખતરનાક. તો એ જરાક તમારા માઇન્ડમાં રાખો તો તમે મદદ કરશે. ક્વેશ્ચન નંબર 3, અમે જેટલા અહીંયા ભેગા થયા છે બધા શિયા છે. મને એક ઇન્સાન ઊભો રહીને અહીંયા આવે, મને આખો કુરઆન પઢી આપે એના ટ્રાન્સલેશન સાથે. હું ખાલી 1 મિનિટ દઉં છું. એ આવે આગળ છે, પ્લીઝ વેલકમ છે. કુરાન આપણા શિયાનો, ઇસ્લામનું કોન્સ્ટિટ્યુશન છે. જ્યારે આપણી પોતાની કિતાબ અમે મોઢે નથી, અને ઇન્સાન તમે પૂછા કરે છે આફેરનું કોન્સ્ટિટ્યુશન તમારે મોઢે છે. શરમ આવે છે એવા ઇન્સાનના સોચ ઉપર કે જે અહીંયા આવે છે જલીલ કરવા. જલીલ. આજે જ્યારે કિડનેપ થયો તો એ ક્યાં હતો? અમે તમે નજરે જોયા છે.
જ્યારે આપણો એક છોકરો અંદર ઠોકાઈ ગયો હતો અને મર્ડર કેસ ઉપર અંદર હતો, ત્યારે આ લોકો બધા ક્યાં હતા? અમે તમે નજરે જોયા છે. થશે અલ્લાહ પાસે. તો આ જે આપણે કર્યા છે, આપણે બતાડવા માટે કર્યા છે, આપણે કર્યા છે ફોર ધ પ્લેઝર ઓફ અલ્લાહ. થેન્ક યુ કે તમે યાદ છે, પણ તમે આ વખાણ કાઢો તો મને જરાક તકલીફ થાય છે. હું એ ડિસકન્ટિન્યુ કરીશ કેમ કે રેકોર્ડેડ છે, અને તમે જો ગૂગલમાં જાઓ તો ઘણા જવાનીઓ બનેલા છે, એ લોકો જોઈ શકશે. અને થોડોક ડિસ્ટ્રેક્ટ થઈ ગયો મારા પોઈન્ટ ઉપર, પણ નો વરીઝ. આજે હું કોઈ પણ મુરબ્બીને અહીંયા પૂછા કરું કે આપણી કોન્સ્ટિટ્યુશન આફેડનું કે આ જમાતનું અમે મોઢે ભરી આપે, એ છે? 1 મિનિટ દઉં છું, પ્લીઝ કમ ફોરવર્ડ. છે? નથી. કોન્સ્ટિટ્યુશન ક્યારે યુઝ થાય છે? કોન્સ્ટિટ્યુશન એટલે શું? કોન્સ્ટિટ્યુશન એટલે કટાબા. તમે એ ત્યારે યુઝ કરો ને એ ક્લોઝિસ ત્યારે યુઝ કરો જ્યારે એની જરૂર હોય. જ્યારે તમારા પાસે એવા લીગલ ઇશ્યુઝ આવે તો તમે તમારા કોન્સ્ટિટ્યુશનમાં જોશો. જેવી રીતે એક ઇન્સાન અહીંયા પેશ કરી ગયો કે 25 માણસો કે 25 લેડીઝ જો ભેગી થાય તો જમાત ફોર્મ કરી શકે. પણ હું તમે એક વાત પૂછા કરું, કોર્ટમાં જાઉં, બુઝુર્ગ અહીંયા છે, આલિમો અહીંયા હશે, શું આપણી બીબી ફાતિમા અલૈહિ સલામ સલવાત ઇમામ અલી વાસ્તે કોર્ટમાં નહોતા ગયા? આપણા ઇમામ અલી કોર્ટમાં નહોતા ગયા? તો આપણે ખોજા કોણ છે? જો કોઈ માસુમીન જઈ શકે છે કોર્ટમાં, તો અમે ખોજા કોણ છે? તો હવે કોર્ટમાં જાઉં અને કોર્ટમાં ન જાઉં એ સેલ્ફ ડિક્રી છે. જો કોઈ લેડી ડિસાઇડ કરી કે એને કોર્ટમાં જાઉં છે એઝ એન એપ્લિકન્ટ, તો વોટ કેન યુ ડુ? યુ કાન્ટ સે એનીથિંગ. હવે જો ગઈ તો કેને લઈ ગઈ? ખોજા શિયા ઇસ્નાશી જમાતને લઈ ગઈ કે અઝીમભાઈ દેવજીને લઈ ગઈ? આઈ ડોન્ટ નો. આઈ થિંક તમે બહેતર જાણો છો. આપણા બીજા ભાઈ જેવી રીતે બોયલા ઘણું શીખવાનું મળ્યું, એમાં ઓબ્ઝર્વેશન્સ ઘણા હતા, અને 10,000 કોમ્યુનિટીના માણસોમાં એક ઇન્સાન સારું બોલે દેટ ઇઝ ઇમ્પોસિબલ. ઓબ્ઝર્વેશન્સ બે જાતના છે, સારા ઓબ્ઝર્વેશન્સ છે અને ખરાબ ઓબ્ઝર્વેશન્સ છે. પણ ઓબ્ઝર્વેશન્સ વિથ એવિડન્સ, જો કોઈ માણસ આવે ને એવિડન્સ પેશ કરે કે આમ હતું, એનું મારા પાસે આ છે ને આ છે દેખાડવા વાસ્તે, તો વી આર એક્સેપ્ટિંગ ઇટ કે હશે. અને મી હૈદર હુસેન ગુલામ અલી, આઈ વિલ હોલ્ડ યુ રિસ્પોન્સિબલ. હું 1 મિનિટ દઉં છું, એ માણસ પેશ કરે છે એના પાસે એવિડન્સ? આઈ બિલીવ નથી. અગર જો નથી તો શું થયું? એલિગેશન્સ. હવે આ એલિગેશન્સ જે છે, માણસ ઘરે પાંગા કરીને આવી શકે છે, હોટેલમાં પાંગા કરીને આવી શકે છે, ક્યાંથી પણ પાંગા કરીને આવી શકે છે કે હું આ પૂછીશ. પોસિબિલિટી એ પણ છે કે કદાચ કોઈ માણસ એને શીખાયેલો હોય કે તું જઈને આ પૂછા કર. હું તમને એક સવાલ પૂછા કરું છું, નોવિંગ દેટ બધું લાઈફ છે. તમે જ્યારે ચેરમેનશીપ કોન્ટેસ્ટ કર્યા ફર્સ્ટ ટાઈમ કોમ્યુનિટીમાં, યુનિયન સ્પોર્ટ્સ હતું કે ના હતું? હતું. તમારા મોજૂદગીમાં તૂટી ગયું, અને પછી તમે કીધા કે તમે બોલાવ્યા અને તમે કીધા કે તમારી જે પોસ્ટમાં 2 પોઝિશન છે, તમે બોલાવી અને એ લોકોને કીધા કે અમે બેસીને ડિસ્કસ કરે. તમે એપોઇન્ટ કરવા એ રેડી હતા, એ લોકો કોઓપરેટ ના કર્યા. હવે યુનિયન સ્પોર્ટ્સ તો એક બોડી છે, પણ સ્પોર્ટ્સ શું છે? સ્પોર્ટ્સ એક એક્ટિવિટીઝ છે. હું એક સવાલ પૂછા કરું છું બધાને કે યુનિયન સ્પોર્ટ્સ તો એક બાજુ મૂકો, એ તો એક બોડી થઈ. આપણા જવાનિયા લોકોને એક્ટિવિટીઝ મળી કે ના મળી?
ઇટ કુડ બી આજે યુનિયન સ્પોર્ટ્સ છે, કાલે યુનાઇટેડ સ્પોર્ટ્સ થાય, એના પછી જેફરી સ્પોર્ટ્સ થાય, એના પછી અલકાઈમ સ્પોર્ટ્સ થાય. નામ શું છે કે આમાં કંપની બદલે છે, એવી રીતે નામ બદલે છે. ઇટ્સ નોટ અ બિગ ડીલ. પણ આપણા જવાની લોકો રહીમાં કે ના રહીમાં, દેટ ઇઝ અ ક્વેશ્ચન. જો એ લોકો રહીમાં ને એન્ટરટેનમેન્ટ મળ્યું એ લોકોને, ના વોટ્સ અ બિગ ડીલ, વોટ્સ અ ક્વેશ્ચન. થેન્ક યુ. તમે આપણે મને લાગે છે અહીંયા ડિબેટ કરવા નથી આવ્યા. આપણે જો આવ્યા છે કે અમે કેવી રીતના આ જમાતને આગળ લઈ જાય અને ફાઇનલ ક્વેશ્ચન પૂછીને વાઇન્ડ ઓફ કરવું. આજે આફેડ જે છે એ ઘણું બધું કામ કરી ચૂકી છે અને ઘણા બિલ્ડિંગ્સ બનાવ્યા છે. અને આ ઘણા બધા બિલ્ડિંગ્સ જે છે એમાં મોટા મોટા ઘણા બધા એમાઉન્ટ યુઝ થયા છે. તમે દાખલા તરીકે લ્યો તો એક બિલ્ડિંગ $1 મિલિયન હશે, એક ફ્લોર. તો અમે 10 ફ્લોર લઈએ ખાલી એક બિલ્ડિંગના, તમે કોમ્બાઈન કરો તો વધારે થાય. હવે અમે ફિગર લઈએ ખાલી $10 મિલિયન. આજે $10 મિલિયન જો આપણો એક શિયા કોન્ટ્રાક્ટરને મહિલા હોત, એની માર્જિન કેટલી હોય? કેમ કે આ એવું પ્રોજેક્ટ નથી કે 1 વર્ષમાં કે 6 મહિનામાં પતી જાય. આવી નાની બિલ્ડિંગ નથી કે તમે 1 મહિનો ને 1 વર્ષ એક વીકમાં પતાવ્યા, એવું તો નથી. આ કેટલા માલાની બિલ્ડિંગ છે, તો આટલા માલા બિલ્ડિંગ 2 વર્ષ 3 વર્ષ તો લાગે. તો એની સ્પેન ઓફ માર્જિન એટલીસ્ટ 30%, 25-30% તો હશે. હવે 30% એટલે $3 મિલિયન થયા. એટલે આપણે કોમ્યુનિટીનો કોઈ પણ મેમ્બર હોત તો એ $3 મિલિયન કમાનો હોત. અને બિંગ અ ચેરમેન ઓફ આફેડ વિથ યોર કમિટી, રાઈટ, વિથ યોર ટીમ, આ $3 મિલિયન જો કોઈ શિયાને મહિલા હોત ને તમે એક કન્ડિશન રાખ્યા હોત કે આમાંથી મને 20% ખૂંસના જોઈ છે, તો $6 લાખ થયા. તો $6 લાખ આપણા કોમ્યુનિટીમાં ઇનબોક્સમાં આવ્યા હોત. કેમ કે તમે કોન્ટ્રાક્ટ આપો છો ને જ્યારે કોન્ટ્રાક્ટ આપો છો તમે ક્લોઝ રાખી શકો છો. અને એ ક્લોઝ રાખ્યા હોત કે ઓકે અમે તને બિઝનેસ આપે છે, તું ઇમામ સાહેબ જમાનના પૈસા આપ. હવે વેરી અનફોર્ચ્યુનેટલી પરકોમને દેવામાં આવ્યું. અને પરકોમમાં દેવામાં આવ્યું. અફસોસ એ વાતની છે કે હું આજે માણસ બેઠો તો એ કોઈ હજામ ન હતો, એક લોયર, કાઉન્સિલર, એડવોકેટ એ લોકોની ટીમમાં હતો. અને હું મારો એઝ અ લેમેન જોઈ શકું છું. તો હાઉ ઇઝ ઇટ પોસિબલ એ ના જોઈ શક્યો? પરકોમને દેવાનું રીઝન શું ને આપણા શિયાને રીઝન ના દેવું? એનું રીઝન એ હોઈ શકે છે કે એમાં કાંઈક હશે. હવે ઇન શોર્ટ ખુમ્સના પૈસા તો ખવાઈ ગયા, જે આજે નાના નાના માણસોને કામ આવ્યા હોત. આઈ થિંક વિથ યોર ઇન્સિસ્ટન્સ કે હું એન્ડ અપ કરું, I have decided to end up here. Thank you very much. Salaam alaikum. Rabbi Alhaj Azim Bhai, મને 2 વાત કરવી છે. એક તો જે હું વોટ્સઅપમાં વાંચ્યો છું, જે મને બહુ ખટક્યું છે. અને બીજું મને શું કહે છે, કોમેન્ટ નહીં બાકી સજેશન આપવું છે. તમે આવો કે જો કોઈ આવશે આફ્રિકા ફેડરેશનમાં ચેરમેન તરીકે, એના માટે આ સજેશન છે. પહેલું વાત એ છે કે વોટ્સઅપમાં હું વાત કરું કે ફિતનાખોરી આપણી મૂકીએ, ક્યાંય જવાના નથી. તમે જેટલું સારું કર્યું, જેટલું ખરાબ કર્યું, પર્સનલી મળીને એને વાત કર. તમને ઉછાળીને મને કાંઈ મળવાનું નથી. જવાના બાળકાઓ છે અહીંયા જે ભીખ માંગે છે. હું જોયો છું મારા કેથી. હું લઈ ગયો છું છોકરાઓને કામ ગોતવા માટે, આયા કામ કર 3 લાખ શીખશે. હું આ કામ ના કરું. હવે તમે ક્યાં રહ્યા છો છોકરાને? અહીંયા અંદર. ને હું ઝુરીભાઈને વાત કર્યો હતો. ઝુરીભાઈ કે ખોબરા પતી જાય પછી આપણે વાત કરશું, આપણું સેક્રેટરી નહીં. એ પહેલી વાત જે મને કહેવું હતું. એટલે ક્લેરિફાય કરું કે તમે જે આરુષામાં બોલ્યા હતા, મને નાની સ્ક્રિપ્ટ મળી. બાકી માણસો એવા ચર્ચા કર્યા છે, કારણ કે હું કોઈને નથી ગુરતો તો એનું નામ કેમ સાફ કરું?
સવાલ અહીંયા છે કે તમે મારા માટે કામ નથી કરતા કે કોઈ માટે કામ નથી કરતા, તમે કામ કરો છો ઇમામ માટે. તમે ચોરી કરશો તો ઇમામનો ચોરી કરો છો, તમે જવાબદારી દેશો ત્યાં. શું આવે ને કે હું બરાબર બના આ ખોવાઈ ગયા છે, નાજીભાઈ ખાઈ ગયા છે? નો. પહેલાં માણસનું સ્ટેટસ જો, પછી જો શું ચોરી કરી છે. સાચી વાત કરવાથી માણસોને કહેશું ને એ લોકોને ખરાબ લાગશે. જમાત વનઈબા nini sio kazi ya mtu mmoja hii, sio mnamsikizia tu jamaat inakuwa azimdeuja kwa sababu chairman ndo kaiba. No, msimpoint mtu mmoja kwa sababu humpendi. No, clarification ya watoto wako lazy. Azim Deuji hajasema katika akaunti yake kama volunteers. No, I'm saying it clearly, no volunteers. Kuna vijana wetu wana nguvu, wanakaa tu sigara kukaa kam kale karis hangisu Azim Deuji ne kusema ekwadich તો એ ક્લેરિફાય કરું છું કે આપણા ભાઈઓ જે છે દાસલામાં ચર્ચા ના કરે આટલું મોટું કે આજે આમ બોલ્યું છે. નો, દેટ્સ ઇટ. હવે મારું જે સજેશન છે, બાગામોની જમાત જે છે આપણી મસ્જિદ એ આફ્રિકા ફેડરેશનની જે છે ને એની સામે જ હું વાત કરું છું. 3 વર્ષ થઈ ગયા છે આજે. ઓનીભાઈને કરું છું, શબીર નજફીને કરું છું, જે પ્રમુખ આવશે એને કરું છું. મસ્જિદની સામે ત્યાં બાર છે અને ડિસ્કોટેક છે ત્યાં. હું પોતે પર્સનલી ઓનીભાઈને મળ્યો છું, શબીર નજફીને મળ્યો છું. મરહૂમ કાપા વાત કર્યો હતો, જે મસ્જિદની બાજુમાં હોય એ ikiwa baa hoteli ya disco yote haitaruhusiwa kuwa pale. આ વાત હું 3 વર્ષથી કરું છું, આજ સુધી કાંઈ એનું ઉમેરું નથી આવ્યું. જે કોઈ આવશે ફેડરેશનમાં ચેરમેન તરીકે એ બાબત જોઈ ત્યાં એ જગ્યા આપણને મળશે, મદ્રેસા થશે, સ્કૂલ થશે, જે કાંઈ થશે આપણા છોકરાનું ભવિષ્યમાં થશે. આપણા નહીં તો કોઈ બી બિરાના છોકરાનું ભવિષ્યમાં થશે. એ મારી સજેશન છે. સલામ આલેકુમ. હું આ છેલ્લો સવાલ લઈશ કારણ કે હવે થાય છે 11. Assalamu alaikum. I'll try to be as brief as possible, just a couple of points. I was listening to your campaign, one of your other campaign, and I had heard that you said that there's a trend in Dar es Salaam of people the habit has started of people stealing in employment. So if you can clarify further what you meant by it, because I think it's a very heavy statement. And when you are a president recently till 2020, what have you done in order to resolve this matter if it was there? That's the first one. My second point is when you said about that we are coming to the AGM when we are endorsing the accounts and whatever, there was a concern in your last AGM of your term. There was a project under the Jamaat, and there was a concern from the general body with regards to the reporting and finance of it, because that project was quite big and it costed about billions. It's not, even we as a community are unsure about it. However, you clearly said that the matter is closed, no more discussing. A report was not given, financial information was not given either. So, if you would become chairman of Africa Federation, you would be the ijaza holder. I would like to ask, what level of reporting would you be giving to the conference, as you would be responsible for khums, which is Imam's money, and would you be reporting to the conference to the highest level of accountability? My third point is regarding giving contractors. We need to thank you. You have worked very hard for the extension of Ibrahim Haji. We have a new masjid in Kabristan. We have the Uhuru plot going on. Can you please enlighten who are the contractors for those projects? I hope, is it from our community? Because I believe that the main purpose of these community projects are to bring the prices down, maintain the quality. It is important to give our community, but is there a point, would it rather be better to save that money in order to help the lower people to afford what the purpose is? Or do we want to give the rich business so that they can continue becoming richer and shifting the burden into the buyers who are the low class or middle class? And I'm sorry to say low class, but I hope you understand what I mean.
My last point is I would of course like to concur with Haidar uncle regarding that we have to, it is our wajibat when we see there is misinformation. We are all, I'm sure we have all attended Sheikh Adil Raza's khutbah today, and he says that we should not keep quiet when there is wrong going on. I would like to draw your attention, Mr. Chairman, that to give half information in public, to raise doubts, suspicious information, and then to say that we should not discuss about it, I think it is wrong. Either we talk or we don't talk. The issue of a lady being taken to, a lady taking the Jamaat to court, I have first-hand information, Mr. Chairman, that she was being given false allegations, which she herself does not know till today. She had tried to contact the CBE, no response, nobody was ready to listen to her. She tried to contact the Jamaat, the managing committee, nobody was ready to listen to her. She was terminated without any proof, any evidence. And not only that, she had a timeline. In order to sit with that, in order to sit with the Jamaat, she had to go to the mediation and arbitration. She did that. Why? So that we can come in the table. Unfortunately, even that CMA or arbitration proved that the CBE, the Jamaat, did wrong to her. And instead of now going to sit with her, the Jamaat went to apply in the High Court and filed a case against her. So just to clarify with Mr. Haidar uncle, maybe he was given misinformation. The Jamaat or the CBE, one of the two, was the applicant in the High Court case against the lady. Let us not give false information, please. We are in IMAMBARGHA. There is a Zari here. So please let us be correct in our information. Thank you very much for your question. And as I said earlier, this was the last question, but I'll start replying you from your last point. It is not true that this lady, the Jamaat people not meet. I met her at my house. I met her in the mosque here. So it is not true that we did not see her. I met her. And if you are saying no, but I met her, okay? So it is your word and my word. But I hope the whole community had trusted me. Please sit down, I'll not reply you. No, I hope the minutes are there of that meeting just for Jamaat record purpose. It is this community, alhamdulillah, who had voted me with confidence. That is why they found trust in me. That is why they elected me not once, 3 times. So I am telling the members that I met her not once, I met her twice. And as Murabi, my vice chairman of my Jamaat, has said, this case has been resolved and they have settled it, right? So I would not like to talk more on this because now this case is closed. You said, number one, that I said there are people who are employed and who steal. If you don't know, then I'm shocked. The members who are here, they know when they employ and what they face. So it is not a lie. I'm repeating again that there are members who are not faithful. Okay? And when I say this, don't try and generalize that I'm saying every member is not faithful. It is not correct. Okay? So please, I insist, but it is our duty, not as president, as Amr bil Maruf, when you see somebody who is not doing the right thing, we should help. People have come to me recently, only 3 months back, 3 people, who say, now we want to take this person to the police. So now I cannot say yes or no. I said, it's your wish. If you want to take him, they opened the godown, they had the key, and they loaded the goods with a pickup, but I don't want to elaborate more. But I'm saying there are people who are doing this. So we should not try and keep quiet because we should tell others that this is not right. About the project, alhamdulillah, I know the project was going on. It was me only when I found out that it might not work very well. I stopped the project, and the project was closed 6 years back. And the last meeting, you come and tell me that you want to see the accounts of last year. So why didn't you ask the questions 6 years back, 8 years back?
And now today, you are coming to ask me, I did not say. I said that once the accounts are presented, they are adopted and seconded, that is finished. Okay? So don't try and bring things of the past, probably to smear somebody or probably to, this will not help. Okay? We have to see further how we can come and face these challenges and make better Shia brothers in this world so that we can help not only our Shia brothers, but it is our duty to help others also. So with this, I would like to thank you all for coming. I said this was the last thing. I will not entertain anymore because you have been sitting, I have been standing for 2 hours. So I will end up here, and as the permission was granted, that it will be over within 1 hour. But unfortunately, I was patient enough just to make sure that whatever you're asking me, I can reply you. I think so it is nearly 2 hours. So thank you very much. May God bless you, and may God bless this community to prosper and to stay on the right path so that when our awaited Imam is coming, we keep the road clean for him. Thank you very much. Sorry, Mr. Chair, just a follow-up question. Mr. Chair, just a follow-up question. For clarification, if you will allow, we know you would listen to us. I just need to clarify one thing, that the project being said is A3. It was kept on asking during the previous AGMs. It was not being answered. So please I think it's important to say that we did not, it's not a question of people endorsing in the previous AGMs. It was not reported clearly and it has never been. Bayo, thank you very much for coming, attending, and giving the opportunity to one of the candidates who is seeking also presidency or chairmanship position for Africa Federation. Again, I repeat, the election is on Sunday, 29th May 2022 from 4:30 p.m. to 8 p.m. This IMAMBARGHA, the Gents IMAMBARGHA, the voting will happen here. There are some rules that we have put on the notice board. Mangni karu chu bhayo, please, for those people who are commonly known, yes, you are known, but for some people maybe we don't know everybody's faces. The Jamaat staff may not know you. So please, je vote karwa aavo, mangni kare che ke ID, photo ID leine aavo, please. Ane, just in case na hoy ke whatever, then we'll have to ask for somebody we cannot identify. We'll have to ask another member that we know, that you know, who can then introduce you. So please, assist us. These are just small processes. We want to hold it very transparently. We've also invited candidates' representatives who will be here supervising the whole election process. So, Sunday, 29th May, 4:30 p.m., inshallah, the voting will open. With this, let us end this proceeding, remembering all our marhumeen, and especially because this is for leadership positions, let us particularly remember all the marhumeen who have been leaders in this community, and leaders in Africa Federation, who have passed away, left a lot of their sweat and probably blood and resources into the community invested. Suratul Mubarakatul Fatiha. जे लोग